विद्यार्थी मित्रों, धोरण पांच विषय गुजराती। गुजराती में अत्यारे आपणे द्वितीय सत्रनुं पुनरावर्तन जोई रह्या छीए, जेमां आपणे पाठना एक एक वाक्यो, काव्यना एक एक वाक्यो तथा पाठना बे त्रण वाक्यमां प्रश्नोना जवाब एटले के भाग एक, बे अने त्रण जोई गया। आजे आपणे भाग चारमां जोशुं। नीचेना दरेक प्रश्नोना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधो। एमां पहेलुं छे, वालो केसरियो घोड़ो वेचवा क्यां गयो? अ મેળામાં, બ ગરણી ગામે, ક વડોદરા। વાલો કેસરિયો ગોળો વેચવા ક્યાં ગયો? અ મેળામાં, બ ગરણી ગામે અને ક વડોદરા। તો જવાબ આવશે અ મેળામાં। ત્યારબાદ શેઠે કેસરિયાને કેટલા રૂપિયાનું બિલ ભરવા કહ્યું? શેઠે કેસરિયાને કેટલા રૂપિયાનું બિલ ભરવા કહ્યું? અ 500, બ 1000, ક 100। તો શું જવાબ આવશે? અ 500, એટલે અહીં આવશે અ। ત્યારબાદ જુવાન મરાઠો ક્યાંનો શુભો બન્યો? જુવાન મરાઠો ક્યાંનો શુભો બન્યો? અ વડોદરાનો, બ અમરેલીનો, ક ગરણીનો। જુવાન મરાઠો ક્યાંનો શુભો બન્યો? તો જવાબમાં આવશે બ અમરેલીનો। ત્યારબાદ ચોથું છે, પુસ્તક લેવા આવનાર અબ્રાહમને કયો ગુણ શિક્ષકને સ્પર્શી ગયો? પુસ્તક લેવા આવનાર અબ્રાહમનો કયો ગુણ શિક્ષકને સ્પર્શી ગયો? અ જિજ્ઞાસા, બ નમ્રતા, ક મહેનતુ સ્વભાવ। મહેનતુ સ્વભાવ। તો જવાબ આવશે અ જિજ્ઞાસા। તમારે વિકલ્પમાં જવાબ અ લખવાનો રહેશે। ત્યારબાદ પાંચમો છે, ભૂલની સજા પાઠના લેખક કોણ છે? ભૂલની સજા પાઠના લેખક કોણ છે? અ પ્રકાશ લાલા, બ દોલત ભટ્ટ અને ક રમણ સોની। ભૂલની સજા પાઠના લેખક કોણ છે? તો શું જવાબ આવશે? અ પ્રકાશ લાલા, બરાબર। ત્યારબાદ વોલ્ટેરે કોને પોતાના શાંત મૂંગા દોસ્તો કહે છે? તો અ પોતાના પગને, બ ભગવાનને, ક પોતાની માતાને। તો શું જવાબ આવશે? વોલ્ટેર કોને પોતાના શાંત મૂંગા દોસ્તો કહે છે? તો જવાબમાં આવશે અ પોતાના પગને। શું કહે છે એ પોતાના પગને? એનો પગ છે એ હાલી ચાલી શકતો નથી, નિર્જીવ જેવો પગ એનું થઈ જાય છે। તો એ પોતાના પગને શું કહે છે? શાંત મૂંગા દોસ્તો, પોતાના પગને તે કહે છે। ત્યારબાદ સાચું છે, વોલ્ટર હરીફાઈ જોવા મેદાનમાં કોના સહારે ગયો? અ માતાને સહારે, બ ગોળીના સહારે, ક પટ્ટાને સહારે। તો શું જવાબ આવશે? અ સોરી, બ ગોળીના સહારે। ત્યારબાદ આઠમું છે, સ્વાવલંબન જ સાચી સહાય છે એ સૂત્ર આપણને કોણે આપ્યું? સ્વાવલંબન એટલે કે આપણે આપણો આધાર આપણે પોતે જ છીએ એ જ સાચી આપણી સહાય છે, એ સૂત્ર આપણને કોણે આપ્યું? અ બાબા સાહેબ આંબેડકર, બ બુદ્ધે, ક જ્યોતિબા ફૂલે। તો
શું જવાબ આવશે? અ બાબા સાહેબ આંબેડકરે. બરોબર. ત્યારબાદ નવમું છે, લેખકે રત્ન તે કંઈ ઢાંક્યું રહે, આ વાક્ય કોના માટે લખ્યું છે? અ સયાજીરાવ ગાયકવાડ માટે, બ ઓફિસના પટ્ટાવાળા માટે, ક ભીમરાવ આંબેડકર માટે. તો જવાબ આવશે ક ભીમરાવ આંબેડકર માટે. ત્યારબાદ અગિયારમું છે, અશ્વિને કોને હાથ પકડી રસ્તો ઓળંગાવ્યો, અશ્વિને કોને હાથ પકડી રસ્તો ઓળંગાવ્યો? અ શાકવાળાને, બ અંધને, ક ખુશાલીને. તો શું જવાબ આવશે? બ અંધને. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને તમારી ગુજરાતીની નોટમાં પુનરાવર્તન છે તે લખવાનું રહેશે. અસ્તુ.